नमस्कार दर्शक मित्रों, माँ आशापुरा न्यूज़ चैनल माँ न्यूज़ लाइव में आपनों हार्दिक स्वागत है। मित्रों, आज मारी साथे गांधीधाम थी एक युवा से जिगरसिंह हुकूमत से जाडेजा करीने जे शून्य माथी सर्जन करी अने घरनी बधी जवाबदारी आवी जता पण अत्यारे एनी रीते बधुं ऊभुं करी अने केवी रीते जीवन में आगळ वधवुं એ અત્યારે આપણે શીખડાવી રહ્યા છે અને લોકો સમક્ષ દાખલો દઈ રહ્યા છે। તો એવા જ આજે એક યુવા છે તેમનાથી વાત કરશું। જીગરસિંહ માં આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે। ખાસ કરી અને વિધાનસભાનું જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે તો યુવાઓને તમે કેવી રીતે પ્રેરિત કરશો? તમે જે રીતે લડાઈ કરી આગળ વધ્યા છો, શું કહેશો યુવાનોને? અત્યારે યુવાઓને અત્યારે જે ચૂંટણી આવી રહી છે અને જે અત્યારે ઇલેક્શન આવી રહ્યા છે 2022ના, યુવાઓમાં અત્યારે શું છે કે મેઇન પ્રોબ્લેમ છે અત્યારે રોજગારની છે કે એમને રોજગાર મળતો નથી, ત્યારે ક્યાંય નોકરી ધંધા મળતા નથી। અને દરેક રાજકીય પાર્ટી શું છે કે પોતાના સ્વાર્થ માટે જે કોઈ પણ મુદ્દા લઈ આવે કે જે કોઈ પણ વસ્તુ લઈ આવે, પોતાનો સ્વાર્થ પૂરો થઈ જાય, ઇલેક્શન પતી જાય એટલે પછી આ પોતપોતાની રીતે એ પોતાના કામમાં પડી જતી હોય છે। પછી કોઈનું ધ્યાન આપતી નથી કે ભાઈ આ લોકોનું શું થયું કે શું। અત્યારે એવા આપણે ઘણા બધા આંદોલનો જોઈ રહ્યા છીએ આખા દેશમાં કે રોજગારી માટે, મોંઘવારી માટે બધા, પણ એ જ્યાં સુધી ઇલેક્શન છે ત્યાં સુધી આ પાર્ટીઓ બધી હા હા કરીને પછી એ લોકોના કોઈ મુદ્દાને છંછેડતી નથી। એટલે યુવાઓને અત્યારે રાજકારણમાં આવવાની ખાસ જરૂર છે કે યુવાઓ પોતે રાજકારણમાં આવશે અને સામે એ પાર્ટીની સામે જો આવશે કે ભાઈ અમારે ચૂંટણી લડવી છે કે અમારે ગમે આગળ આવશે રાજકારણમાં તો જ આનો અસર થશે। મિત્રો, ખૂબ સરસ વાત કરી જીગરસિંહે કે ચૂંટણી સ્વાર્થ, અત્યારે ચૂંટણી અત્યારે સ્વાર્થ છે, જે આ રાજનેતાઓ હોય છે કે ગમે તે પક્ષ હોય છે અત્યારે સ્વાર્થ માટે પબ્લિક સુધી જાય છે, ઘરોઘર સુધી જાય છે, અમને મત આપો અમને મત આપો, પણ યુવાનોનું શું ચૂંટણી ખતમ થયા બાદ? અને જીગરસિંહ દ્વારા જણાવવામાં આવ્યું અનેક આંદોલનો ચાલી રહ્યા છે, તો એ તો મિત્રો હમણાં બધાને ખબર છે કે અત્યારે અમે આંદોલન કરશું તો કદાચ અમારી તંત્ર સાંભળ્યું, આમ તો 5 વર્ષ સાંભળતી નથી। જીગરસિંહથી આપણે પ્રશ્ન પૂછશું। જીગરસિંહ, ખાસ કરી રોડ, રસ્તા, ભ્રષ્ટાચાર અને પ્રાથમિક જે પ્રશ્નો છે એના વિશે શું કહેશો? રોડ રસ્તામાં કેવું છે કે અત્યારે બધા સેટિંગ જ છે, નગરપાલિકાથી લઈને ઉપરથી લઈને બધા જે સમજો કે નીચેના ઠેકેદારો છે એમનાથી કરીને બધું આજે ભ્રષ્ટાચાર છે એમાં બધું લિપ્ત જ છે। એટલે એ સમજો કે 12 મહિના કે 2 વર્ષ પછી પાછા રસ્તા તૂટી જ જવાના છે, એ એક આખો એમનો રોડ મેપ જ છે કે ભાઈ આ રીતે જ હાલશે સિસ્ટમ। એટલે એમાં જો યુવાનો આગળ આવશે અને જો રાજકારણમાં આવશે તો જ આ થશે, બાકી તો કોઈ હિસાબે થવાનું નથી। આપણે કઈ રીતે યુવાનો પ્રેરિત કરશું? તમે એક ઉદાહરણ આપો કે આજે ગમે તે રીતે અંજારમાં ઇલેક્શન છે કે ગાંધીધામમાં ઇલેક્શન છે, તો તમે શું યુવા વર્ગને શું કહેશો કે કેવી રીતે આગળ આવે, કેવી રીતે ફોર્મ ભરીને શું કહેવા માગશો? યુવાઓને એ જ કહીશ કે જે તમારા સમજો કોઈ મિત્ર સર્કલમાં છે કે કોઈ એવો સારો માણસ છે કે કોઈ વકીલ છે કે ડૉક્ટર છે, એને તમે પ્રેરિત કરો કે ભાઈ તમે ચૂંટણી લડો, અમે તમારા ભેગા છીએ। ખાસ કરીને શિક્ષિત વર્ગ, હા ખાસ કરીને શિક્ષિત વર્ગ સમજ્યા, અને એ આગળ આવે તો કંઈક, બાકી આ જે બધી પાર્ટીઓ છે એ તો એક પાર્ટીને દો વોટ કે બીજી પાર્ટીને દો, વસ્તુ એક જ છે। મિત્રો, અત્યારે ખાસ કરી અને જે યુવા વર્ગ છે એ એકબીજા ઉપર આમ નભી રહ્યું છે, તો એ એકબીજા ઉપર ન નભવાથી અને આજે જીગરસિંહ છે કે એમના મિત્ર છે એ એમને કહે કે તમે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, તમે ફોર્મ ભરો, અપક્ષમાંથી ભરો, ગમે તે રીતે ઉમેદવારી નોંધાવો અને આ જે સિસ્ટમ છે એની સામે લડાઈ કરો, જ્યાં 2-5 ફોર્મ ભરાય છે એમાં 50-50, 100-100 ફોર્મ ભરવામાં આવે તો કાલે આજે સુતેલું તંત્ર છે એ જાગશે અને એક્શન મોડમાં આવશે અને ભ્રષ્ટાચાર જેવી જે બધી ચાલી રહ્યું છે એ ભ્રષ્ટાચાર નાબૂદ થશે। ખાસ કરીને આપણે સંદેશ જાણવા માગશું જીગરસિંહ પાસે યુવાઓ પ્રત્યે શું સંદેશ દેવા માગશું? આપણે અત્યારે જે લાખો યુવાનો છે, જે અમુક યુવાનો બેરોજગાર છે, અમુક મોંઘવારી પ્રશ્ન મુદ્દે છે, શું કહેવા માગશો યુવાનોને આપણા ગુજરાતને સુરક્ષિત રાખવા માટે? યુવાઓને હું એ જ કહેવા માગું છું કે એક તો સખત મહેનત કરો, તમે જે પણ ફિલ્ડમાં છો એ ફિલ્ડમાં તમે વળગી રહો, અને અન્યાયનો ગમે ત્યાં હું તો કહું અન્યાય થતો હોય કે ક્યાંય ખોટી રીતે વસ્તુ થતી હોય એનો તમે અવાજ ઉપાડો, બસ એ જ વસ્તુ હોય મેઇન। મિત્રો, અન્યાય અને અત્યારે બે આપણે મુદ્દા કહેવામાં આવ્યા જીગરસિંહ દ્વારા, ક્યાંય અન્યાય થતો હોય એની સામે લડો અને ગમે ત્યાં ગમે તે જે ખોટું થાય એ અન્યાય તો ક્યાંય સહન કરવામાં, જો એ તો આપણો નૈતિકતા હોવી જોઈએ, શું કામ આપણે કોઈનું સહન કરીએ? આપણે આપણી મહેનતનું ખાવું છે તો અન્યાય સહન કરવો ન જોઈએ। અને બીજો મુદ્દો, મહેનત કરો એ વસ્તુ સાચી છે, મહેનત કરશો તો ફળ ચોક્કસથી મળશે। તો આવી જ રીતે આપણે જીગરસિંહ જાડેજા સાથે વાત કરી, આવી જ રીતે
કોઈ પણ યુવા હોય અને એ મેસેજ દેવા માંગતો હોય તો માં આશાપુરા ન્યૂઝ ચેનલમાં કમેન્ટ દ્વારા જણાવો અથવા તો માં આશાપુરા ન્યૂઝ ચેનલમાં ફોન કરી અને અવશ્ય જણાવો. રોહિત ઠક્કર સાથે નીરવ ગોસ્વામી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, ગાંધીધામ, કચ્છ. કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો. અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર 8980413537. માંડવી બ્રાન્ચ, નંદનવન સોસાયટી, માંડવી, ભુજ હાઈવે, માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી, કચ્છ. મોબાઈલ નંબર 6353695514. નોંધ, રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.